આજે આપણે બનાવીશું કાચી કેરીનું રિફ્રેશિંગ શરબત. ફ્રેન્ડ્સ, આ શરબત એક વખત બનાવી અને આખું વરસ સ્ટોર કરો. બજારમાં મળતા મોંઘા કેમિકલયુક્ત સિરપ કરતાં ઘરે બનાવેલું સિરપ એકદમ શુદ્ધ, સાત્વિક અને સ્વાદિષ્ટ તૈયાર થાય છે. અને શરબત તમે માત્ર 1 જ મિનિટમાં તૈયાર કરી શકો છો. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ચાલો બનાવીએ કાચી કેરીનું ઇન્સ્ટન્ટ શરબત. તો કાચી કેરીનું રિફ્રેશિંગ શરબત બનાવવા માટે અહીં અમે 1 નંગ કાચી કેરી લીધેલી છે. વજનમાં જોઈએ તો 300 ગ્રામ છે. પહેલાં તો કેરીની છાલ ઉતારી અને મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. અહીંયા કેરીના ટુકડા તૈયાર છે. કેરીના ટુકડા કુકરમાં ઉમેરી દેશું. તમે વરાળે પણ બાફી શકો છો, પણ આ રીતે બાફશો ને તો ઇન્સ્ટન્ટ બફાઈ જશે અને તમારું કામ સરળ થશે. કેરીની સાથે જ 1/4 કપ જેટલું જ પાણી ઉમેરવાનું છે. વધારે પાણી નથી ઉમેરવાનું. 1/4 કપ પાણીમાં કેરી સરસ બફાઈ જશે. કુકરનું ઢાંકણ પેક કરી દેશું અને કુકરમાં માત્ર 2 સીટી કરી લેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. કેરી બફાય ત્યાં સુધીમાં આગળની તૈયારી કરી લઈએ. તો અહીંયા 300 ગ્રામ કેરી સાથે મેં 500 ગ્રામ સાકર લીધેલી છે. સાકરની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ સાકર પેટને વધારે ઠંડક આપે છે, તો શક્ય હોય ત્યાં સુધી સાકરનો જ ઉપયોગ કરવાનો. અને બને ત્યાં સુધી આ રીતના જે મોટી સાકર આવે છે ને એ જ લેવાની. ક્રિસ્ટલ સાકર પણ નહીં લેવાની. તો પહેલાં સાકરને આપણે રફલી ખાંડી લેશું. ટુકડા કરી લેશું ને એટલે પીસવામાં સરળતા રહેશે. અહીંયા સાકર ખાંડી અને આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. આ રીતે તમે સાકરના ટુકડા કરી લેશો ને એટલે પીસવામાં સરળતા રહેશે. ખાંડેલી સાકર મિક્સર જારમાં લઈ લેશું અને 2 બેચમાં પીસશું, જેથી કોઈ મોટા ટુકડા ના રહે અને ચાસણી કરવામાં વધારે સરળતા રહે. તો અહીંયા બંને બેચની સાકર એકદમ સરસ પીસી લીધી છે. સાકર પીસી લીધી ને ત્યાં સુધીમાં કેરીમાં પણ 2 સીટી થઈ ગઈ છે. ચેક કરી લઈએ. તો અહીંયા જુઓ કે પ્રમાણસર પાણી ઉમેરવાથી કેરી એકદમ સરસ બફાઈ પણ ગઈ છે અને નીચે બિલકુલ ચોટેલી પણ નથી. પ્રમાણસર પાણી ઉમેરીને કેરી બાફશો ને તો તમારી કેરી એકદમ સરસ બફાઈ જશે. હવે આ કેરીનો પલ્પ થોડો ઠંડો થવા દઈએ, પછી આગળની પ્રોસેસ કરીએ. થોડીવાર પછી જોઈએ ને તો કેરીનો પલ્પ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. કેરીનો પલ્પ સારી રીતે ઠંડો થઈ જાય ને પછી આપણે મિક્સર જારમાં લેવાનો છે. જે મિક્સર જારમાં આપણે સાકર પીસેલી ને એ જ મિક્સર જારમાં કેરીનો પલ્પ ઉમેરી દેશું. તો બધો જ પલ્પ મિક્સર જારમાં લઈ લીધો છે. હવે ફ્રેશ સ્પેશિયલ મસાલા કરવાના છે. તો મસાલામાં 1 નાની વાટકી જેટલો ફ્રેશ ફુદીનાના પાન લીધેલા છે. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે. આદુ પણ આપણે બારીક સમારીને મિક્સર જારમાં ઉમેરી દેશું, જેથી સારી રીતે ક્રશ થઈ જાય. હવે થોડા વધારાના મસાલા કરશું. અડધી ચમચી કાળા મરીનો ભૂકો તીખા સ્વાદે તીખા હોય છે, પણ તાસીરે ઠંડા હોય છે, એટલે તીખાની ભૂકી અડધી ચમચી ઉમેરશું. 1 ચમચી શેકેલી વરિયાળીનો ભૂકો ઉમેરશું. 1 ચમચી શેકેલા જીરાનો ભૂકો, અડધી ચમચી સંચળ પાવડર અને 1 ચમચી રેગ્યુલર મીઠું ઉમેરશું. 2 આઈસ ક્યુબ ઉમેરી અને બધું એકદમ સરસ સ્મૂથ પીસી લેશું. અહીંયા બધું એકદમ સરસ સ્મૂથ પીસી લીધું છે. અહીંયા તમે જુઓ કે કેટલી મસ્ત આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. પીસેલી સાકર ગેસ પર મોટી કડાઈમાં ઉમેરી દઈશું. પીસેલી સાકર સાથે અડધો કપ કે પછી સાકરનું પાવડર ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને ચાસણી તૈયાર કરશું. બજારમાં મળતા મોંઘા સિરપ કરતાં ઘરે તમે આ રીતે શરબત સિરપ તૈયાર કરશો ને તો સસ્તું, ચોખ્ખું અને સ્વાદિષ્ટ સિરપ તૈયાર થશે. બજારમાં મળતા સિરપમાં પ્રિઝર્વેટિવ ઉમેરેલું હોય છે, એટલે લાંબા ગાળે તમારા શરીરને નુકસાન પણ કરે છે. જ્યારે ઘરે બનાવેલું જે આ સિરપ છે ને એ પેટને ઠંડક આપશે અને સાથે સાથે હેલ્ધી પણ છે. તો બધું મિક્સ કરી અને આ રીતે સતત હલાવતા રહેશું. હવે અહીંયા જુઓ કે એકાદી મિનિટમાં સાકરનો પાવડર ઓગળવા માંડ્યો છે. તો એની સાથે જ જે આપણે કેરીનો પલ્પ તૈયાર કરીને રાખેલો છે ને એ પણ ઉમેરી દઈશું. તો તૈયાર કરેલો બધો જ પલ્પ આપણે સાકર સાથે ઉમેરી દીધો છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને સતત આ રીતે હલાવતા રહેશું. અહીંયા જુઓ કે થોડી જ વારમાં બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. આ ચાસણી થતાં વધારે સમય નહીં લાગે. માત્ર 5 જ મિનિટમાં તમારી ચાસણી તૈયાર થઈ જશે. પણ ચાસણી કેવી લેવી
એ ખાસ જોવું જરૂરી છે. તો અહીંયા આપણે તમે જુઓ કે આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. આ રીતે તમે ચમચામાંથી ધાર કરો ને તો એક ધારે તમારું મિશ્રણ પડવું જોઈએ. જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ. અને ચાસણીનો તાર ચેક કરીએ ને તો ચમચામાં થોડું મિશ્રણ લેવાનું. આંગળી અને અંગૂઠાની વચારે તમે આ રીતે કરશો ને તો જુઓ તાર બની રહ્યો છે. જોઈ શકો છો ને. આ રીતે એક તારની ચાસણી લેવાની. મિશ્રણ ઠંડુ થશે ને એટલે વધારે ઘટ થશે. એક તારની ચાસણી તૈયાર થાય ને એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. હવે તમે જો આમાં કલર ઉમેરવા ના ઈચ્છતા હોય ને તો કલર વગર પણ તમે આ ચાસણી સ્ટોર કરી શકો છો. આ શરબતને બજાર જેવો જ કલર આપવા માટે ચપટી જેટલું જ ગ્રીન ફૂડ કલર ઉમેરશું અને ફૂડ કલર સરસ મિક્સ કરી લેશું. તો જુઓ ફ્રેન્ડ્સ કે આપણે એક ચપટી જેટલો જ ફૂડ કલર ઉમેર્યો તો આપણા શરબતનો કલર કેટલો મસ્ત આવી ગયો છે. તૈયાર થયેલું સિરપ આપણે સ્ટોર કરવાનું છે. જો તમે ફ્રીજમાં આમ જ સ્ટોર કરશો ને તો આ સિરપમાં આઈસ ક્રિસ્ટલ જામી જશે. એના માટે શું કરવાનું, તો અહીંયા 2 ચમચી જેટલો લીંબુનો રસ લીધેલો છે. 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશો ને એટલે આ સિરપને તમે આખું વરસ ફ્રીજમાં સ્ટોર કરશો ને તો પણ એમાં બિલકુલ આઈસ ક્રિસ્ટલ નહીં જામે. હવે આ સિરપ થોડું ઠંડુ થવા દઈએ. પછી હજી એક પ્રોસેસ કરવાની છે, એ કરી લઈએ. 15થી 17 મિનિટમાં સિરપ સરસ ઠંડુ થઈ ગયું છે. અને ઠંડુ થયા પછી તમે જોઈ શકો છો કે આ સિરપ થોડું ઘટ પણ થઈ ગયું છે. એટલે ચાસણી લેવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ચાસણી માત્ર એક તારની જ લેવાની. જો તમે ચાસણી વધારે લઈ લેશો ને તો સિરપ ઠંડુ થયા પછી વધારે થીક થઈ જશે. હવે આ સિરપ તમે આમનામ જ પણ સ્ટોર કરી શકો છો. પણ આજે આપણે બજાર જેવું જ સિરપ તૈયાર કરવાનું છે. તો તૈયાર કરેલા સિરપને ગાળી લેશું. એક બાઉલ ઉપર ચાયણો રાખેલો છે. સિરપ ચાયણામાં લઈ લેશું અને સારી રીતે ગાળી લેશું, જેથી કરીને કોઈ મોટા પાર્ટ હોય ને તો નીકળી જાય. અને તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત આપણું સ્મૂથ સિરપ તૈયાર થઈ રહ્યું છે. તો આ રીતે તૈયાર થયેલું બધું સિરપ ગાળી લઈએ. તો અહીંયા બધું સિરપ ગાળી લીધું અને જુઓ કે આ વધારાનો પાર્ટ બધો જ અલગ થઈ ગયો છે. સાઈડ પર રાખી દઈશું અને હવે તમને સિરપની કન્સિસ્ટન્સી બતાવી દઉં. અહીંયા તમે જુઓ કે માર્કેટમાં મળે ને એટલું જ મસ્ત આ સિરપ તૈયાર થયેલું છે. ટેક્સચર અને કલર બંને તમે જોઈ શકો છો. અને ચમચાની પાછળ જોઈએ ને તો આ રીતે એકદમ સરસ કોટિંગ થઈ ગયું છે. આંગળીથી આ રીતે કરું ને તો એક સરસ લાઈન દોરાઈ જાય છે. આ રીતે તમારું સિરપ તૈયાર થયેલું હશે ને તો આખા વર્ષ સુધી તમારું સિરપ ક્યારેય પણ ખરાબ નહીં થાય. હવે તૈયાર થયેલું સિરપ સ્ટોર કરવા માટે કોઈ કાચની બોટલ લેવાની. બોટલ સારી રીતે ધોઈ ચોખ્ખી કરી અને બોટલમાં ભરી દેવાની. તો ઉપર આ રીતે આપણે એક ગળણી મૂકી દઈશું જેથી બહાર છાંટા ના ઉડે અને તમે બોટલમાં સરળતાથી ભરી શકો. મારી પાસે આ રીતે કાચની બોટલ છે, પણ તમે શરબતમાં આવતી કોઈ બોટલ હોય ને એ બોટલનો ઉપયોગ પણ કરી શકો છો. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બોટલ સારી રીતે ધોઈ ચોખ્ખી કરી અને પછી ભરવાની. થોડી નાની નાની બાબત ધ્યાનમાં રાખશો ને તો તમારું સિરપ ક્યારેય પણ ખરાબ નહીં થાય. બસ ઢાંકણ પેક કરી દઈશું. અને આ સિરપને સ્ટોર કરવા માટે બહાર તમે 2 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીજમાં આખું વરસ સ્ટોર કરી શકો છો. બિલકુલ ખરાબ નહીં થાય. પણ ધ્યાન એ વાતનું રાખવાનું છે કે સિરપ એકદમ સરસ ઠંડુ થઈ જાય ને પછી બોટલમાં ભરવાનું છે. ગરમ ગરમ સિરપ જો તમે બોટલમાં ભરી અને બહાર સ્ટોર કરશો ને તો 2 થી 4 દિવસમાં જ તમારું સિરપ ખરાબ થઈ જશે. હવે શરબત પણ બનાવીને બતાવી દઉં. શરબત અત્યારે આપણે 2 ગ્લાસ બનાવીએ છીએ. તો 2 ગ્લાસ શરબત સાથે 1 ચમચો એટલે 1 ગ્લાસ શરબત સાથે 2 ચમચી જેટલું સિરપ લેવાનું છે. સિરપ સાથે 2 ચમચી જેટલા તકમરિયા. તો તકમરિયાને તમે માત્ર 5 થી 7 મિનિટ પલાળશો ને તો પણ એકદમ સારી રીતે ફૂલી જશે, જેને સબ્જા સીડ્સ પણ કહે છે. અને તકમરિયા કોઈ પણ જનરલ સ્ટોરમાં તમને આરામથી મળી જશે. સાથે થોડા આઈસ ક્યુબ ઉમેરશું અને બસ ઠંડુ પાણી ઉમેરી દેશું. મિક્સ કરી લેશો ને એટલે ઠંડુ ઠંડુ શરબત તૈયાર. તો જોયું ને ફ્રેન્ડ્સ કે આ સિરપ બનાવવામાં તમારે વધારાની કોઈ ઝંઝટ કરવાની નથી. માત્ર 12 થી 15 મિનિટમાં જ તમારું આ સિરપ તૈયાર થઈ જાય છે. ઘરે બનાવેલું સિરપ ચોખ્ખું, સસ્તું અને સ્વાદિષ્ટ હોવાથી તમારી હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. અહીંયા ઠંડુ ઠંડુ શરબત તૈયાર છે. સર્વ કરી દઈએ. જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એટલું મસ્ત આપણું આ શરબત તૈયાર થઈ ગયું છે. ફુદીનાથી ગાર્નિશ કરશું.
તો તૈયાર છે. માત્ર 15 મિનિટમાં તૈયાર કરી અને આખું વરસ સુધી સ્ટોર કરી શકો ને એવું કાચી કેરીનું શરબત. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.